ગરમીની સિઝનમાં ગુલકંદ છે તે અંદરથી ઠંડક આપવાનું કામ કરે છે અને ઘણા બધા શરીરમાં ફાયદાઓ પણ થાય છે. પરંતુ આજે માર્કેટના ગુલકંદની અંદર ઘણા બધા ભેળસેળ આપણે જોવા મળે છે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં ઘરે પરફેક્ટ, કલરફુલ અને ડાર્ક ના થાય તે રીતે લચકદાર ગુલકંદ ઘરે કઈ રીતે તૈયાર કરવું અને તે ગુલકંદમાંથી શરબતને પણ કઈ રીતે બનાવવું તે બંને રેસીપી આજે શેર થશે. તો ચલો મારી સાથે આવી હેલ્ધી રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં ગુલકંદ બનાવવાની પ્રોસેસ જોઈ લઈએ. તો ગુલકંદ બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ગુલાબમાંથી ગુલાબની પાંખડીને આ રીતે અલગ કરી લીધી છે અને ધોઈ લીધી છે, જેથી કોઈ કચરો હોય તો સાફ થઈ જાય. અને આ પાંખડીને બરાબર પાણીથી નિતારી પણ લીધી છે, જેથી આગળની પ્રોસેસ કરવામાં સમય પણ ના લાગે અને ગુલકંદ ખરાબ પણ ના થાય. તો હવે આપણે આ ગુલકંદ તૈયાર કરવા માટે સાકરનો ઉપયોગ કરીશું અને સાકર છે તે ઝડપથી ઓગળતી નથી. તો આપણે અહીંયા મિક્સર જારમાં પાવડર તૈયાર કરી લઈશું. લગભગ ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલી છે અને કપથી જોઈએ તો 2 કપ જેટલી મેં સાકર લીધી છે. તમે અહીંયા ખાંડનો ઉપયોગ કરી શકો છો અને જો ખાંડ લેતા હોય તો તમારે માત્ર 1 થી 1.25 કપ જેટલી જ ખાંડ લેવી. અને હવે બરાબર પાવડર તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં પરફેક્ટ પાવડર તૈયાર કર્યો છે. આ રીતે પાવડર તૈયાર કરીને ગુલકંદ બનાવશો તો ગુલકંદ બનાવવામાં સમય ઓછો લાગશે. તો હવે આપણે અહીંયા પાથરવા માટે એક પોળું બાઉલ લીધું છે અને જેની અંદર એક લેયર્સ થાય તે રીતે પાંખડીને આપણે પાથરી દઈશું. આ એક ઓથેન્ટિક રેસીપી છે. જો કે ઘણા લોકો સાકરના પાવડરને અને ગુલાબની પાંખડીને બંનેને ચોળી અને પછી ઉપયોગ કરે છે ગુલકંદ બનાવવા માટે. પરંતુ આ રીતે તમે ગુલકંદની પ્રોસેસ કરશો તો તમારો ગુલકંદનો કલર બિલકુલ કાળો નહીં થાય, ડાર્ક નહીં થાય અને પરફેક્ટ પિંક રહેશે અને લચકદાર તમારો ગુલકંદ તૈયાર થશે. તો મેં અહીંયા ચોળવાની પ્રોસેસ બિલકુલ નથી કરી. તો હવે આ રીતે ગુલાબની પાંખડી ઉપર સાકરનો પાવડર પાથરી દેવાનો, ફરીથી ગુલાબની પાંખડી પાથરી દેવાની અને ફરીથી સાકરનો પાવડર પાથરી દેવાનો. આ રીતે પ્રોસેસ કરવાની છે. આ રીતે કરશો તો હું તમને ગેરંટી આપું છું કે કલર પિંક જ રહેશે અને લચકદાર તમારો ગુલકંદ તૈયાર થશે. અહીંયા તમારે વરિયાળીનો પાવડર પણ ઉમેરવો હોય તો 1 ચમચી જેટલો ઉમેરી શકો છો અને એલચી પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. પરંતુ મને માત્ર ગુલાબની જ ફ્લેવર જોતી હતી તો મેં અહીંયા વરિયાળી અને એલચી બંને ઉમેરેલી નથી. તો હવે આ રીતે બધી જ વસ્તુ બરાબર પાથરી દઈશું. ગુલકંદ છે તે આંખની રોશની માટે ખૂબ જ ફાયદાકારક છે. આંખ બળતી હોય તો ફાયદાકારક છે, કબજિયાત રહેતું હોય તો ફાયદાકારક છે. ગુલકંદના ઉપયોગથી મોઢામાં ચાંદી પડતી હોય તો પણ તમારે ખાવો જોઈએ. તો કેટલાય ફાયદાઓ આ ગુલકંદના છે. માર્કેટની અંદર ગુલકંદ ભેળસેળવાળો મળે છે, તો ઘરે આ રીતે તમે તૈયાર કરીને ઉપયોગ કરશો તો તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું બનશે. તો હવે આપણે અહીંયા ઢાંકી દઈશું કોઈ કોટનના કપડાથી અને 1 દિવસ માટે આપણે સૂર્યતાપમાં મૂકી દઈશું, જેથી સાકરનું પાણી તૈયાર થઈ જાય. તો એકાદ દિવસ પછી તમે જોઈ શકો છો કે હવે આપણે અહીંયા જોઈએ તો સાકર બરાબર ઓગળી ગઈ છે, મતલબ સાકરનું પાણી થઈ ગયું છે. અને આ રીતે આપણે ચેક કરીએ તો હજુ કોઈ તાર નથી બનતો. જોકે આપણે અહીંયા ગુલકંદમાં તાર નથી બનાવવાનો, માત્ર તેલ જેવી આપણી ચાસણી ચીકણી થાય બસ ત્યાં સુધી આપણે આ પ્રોસેસ કરવાની છે, જેથી લચકદાર આપણો ગુલકંદ તૈયાર થાય. તો અત્યારે માત્ર પાણી જ દેખાય છે, કોઈપણ પ્રકારની તેલ જેવી ચીકણી આપણી ગુલકંદની સિરપ તૈયાર નથી થઈ. અત્યાર સુધી આપણે જે બાઉલમાં ભરીને પ્રોસેસ કરી હતી તે માત્ર ગુલકંદના સારા કલર માટે કરી હતી અને હવે આપણે જે બરણીમાં ભરીને પ્રોસેસ કરીએ છીએ તે ગુલકંદને લચકદાર બનાવવા માટે કરીએ છીએ. તો આ રીતે દબાવીને આપણે બરણીમાં ગુલકંદને ભરી દઈશું. અને અહીંયા કાચની બરણીનો જ ઉપયોગ કરજો, પ્લાસ્ટિકની બરણીનો બિલકુલ ઉપયોગ ના કરતા મિત્રો. તો હવે આ રીતે દબાવી દઈશું અને પેક કરી સૂર્ય તાપમાં આપણે મૂકી દઈશું, જ્યાં સુધી આપણું લચકદાર ગુલકંદ તૈયાર ના થાય. અને હા, દરરોજ આપણે જ્યારે સૂર્ય તાપમાં આ બરણીને મૂકીએ ત્યારે આપણે ચલાવવાનું અને જ્યારે સૂર્ય તાપમાંથી આ બરણીને આપણે લઈએ ત્યારે પણ આપણે ચમચો જરૂર ચલાવવાનો. તો આપણો ઝડપથી ગુલકંદ તૈયાર થઈ જશે અને લચકદાર ગુલકંદ તૈયાર થશે. તો લગભગ સૂર્ય તાપ સારો હોય તો 7-8 દિવસમાં ગુલકંદ તૈયાર થઈ જશે. તો 8 દિવસ પછી તમે જોઈ શકો છો કે ગુલકંદ પરફેક્ટ લચકદાર તૈયાર થઈ ગયો છે.
તો આ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળો લચકદાર અને એકદમ શીતળતા આપે તેવો ગુલાબી કલરનો ગુલકંદ ઘરે પરફેક્ટ રીત સાથે કઈ રીતે બનાવો તે રેસીપી શેર કરેલી છે. અને આ રીતે તમે ચેક કરો તો લગભગ તેલ જેવી ચીકણી ચાસણી તૈયાર થઈ હોય તેવો આપણો આ ગુલકંદની ચાસણી તૈયાર થઈ છે. આ ગુલકંદમાંથી મેં હમણાં જ સરસ મજાના હેલ્ધી લાડુની રેસીપી શેર કરી છે. તો જરૂર તમે ડિમ્પલ્સ ડિશીસની વિઝિટ કરજો અને એ લાડુ તમે બનાવીને જરૂર ખાજો. ચૈત્રી માસમાં ખૂબ જ ફાયદાકારક તે લાડુ છે, તો જરૂર ટ્રાય કરજો. ઉપર લિંક પણ આપી દઈશ અને ચેનલ પર પણ તમને મળી જશે. અને હવે આપણે ફટાફટ શરબત તૈયાર કરવા માટે એક મિક્સર જારમાં 2 ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા 2 ગ્લાસ જેટલું શરબત તૈયાર કરીએ છીએ તો 2 ગ્લાસ દૂધ અને 2 ગ્લાસ જેટલું આપણે અહીંયા ગુલકંદ ઉમેરીશું. થોડા બરફના ટુકડા પણ ઉમેરી શકીએ. જો વધારે મીઠાશ પસંદ હોય તો 3 ચમચી જેટલો ગુલકંદ ઉમેરી શકાય. અને હા મિત્રો, આ ગુલકંદને તમે લાંબા સમય સુધી સ્ટોર કરીને ઉપયોગ કરી શકશો. આ ગુલકંદમાંથી તમે મીઠાઈ પણ બનાવી શકો છો અને આ રીતે શરબત પણ બનાવી શકો છો. બહુ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હસતા રહો. ટેક કેર એન્ડ બાય બાય.